नमस्कार दर्शक मित्रों, सरदार संदेश न्यूज चैनल में आपनो स्वागत छे। हूँ जयमलसिंह जाडेजा, जोईए स्थानिक समाचार। गांधीधाम खाते आयोजित राष्ट्रीय बेडमिंटन स्पर्धा में एयरपोर्ट ऑथोरिटी खिलाड़ियों मैदान मार्यु। छ दिवसीय टूर्नामेंट में शुरुआती अपसेट जोवा मळ्या हता, जे फाइनल में पण अपसेट जोवा मळ्यो हतो। खास करीने फाइनल में राष्ट्रीय बेडमिंटन स्पर्धा में एयरपोर्ट ऑथोरिटी खिलाड़ियों में जोश और जुस्सो वधारे जोवा मळ्यो हतो। बेडमिंटन एसोसिएशन ऑफ इंडिया और गुजरात बेडमिंटन एसोसिएशन मार्गदर्शन तड़े KDBA द्वारा गांधीधाम खाते दायका में बीजी वक्त आयोजित करेली सीनियर रैंकिंग नेशनल बेडमिंटन टूर्नामेंट में मेन्स सिंगल्स डबल्स खिताब एयरपोर्ट ऑथोरिटी खिलाड़ियों हासिल करो। आ छ दिवसीय टूर्नामेंट में अपसेट की सर्जायेली हारमरा आज पण अंतिम दिवसे जोवा मळी हती। सरदार वल्लभभाई पटेल ऑडिटोरियम गोपालपुरी खाते खेलायेला फाइनल जंग में मेन्स सिंगल में एयरपोर्ट ऑथोरिटी ऑफ इंडिया ना 9मा क्रमांकित कौशल धर्माकोरे, 8मा क्रमांकित चेतन आनंद ने 21-13, 17-21 और 21-14 हरावीने चैम्पियन बन्यो हतो। मेन्स डबल में पण एयरपोर्ट ऑथोरिटी इंडिया ना खिलाड़ियों दबदबो रह्यो हतो। द्वितीय क्रमांकित श्लोक रामचंद्रन और श्याम शुक्ला की जोड़ीए प्रथम क्रमांकित अलविन फर्नांडिस अरुणु विष्णुनी जोड़ी ने 22-21, 21-8 थी पराजित करी विजेता बन्या हता। विमेन्स सिंगल्स ऋत्विका शिवाणीए ऋतुपर्णा दास ने 24-16, 21-19 थी पछड़ाट आपी हती। ज्यारे विमेन्स डबल्स में मेघना जे अने मनीषा केनी जोड़ीए 21-13, 19-12 थी हार आपी विजेता बन्या हता। ज्यारे मिक्स डबल्स में अरुणु विष्णु अर्पना बालननी जोड़ीए हेमनागेन्द्र बाबू टी अने पूर्विशा रामनी जोड़ी ने 21-12, 19-21 और 21-15 थी पराजित करी चैम्पियन बन्या हता। समापन समारोह में उपस्थित रहेला KPD चेयरमैन रवि परमार ने हस्ते विजेता उपविजेता खिलाड़ियों ने पुरस्कार प्रमाणपत्र एनायत कराया था। आ प्रसंगे कंडला टिम्बर एसोसिएशन ना प्रमुख टीनू गांधी, SS रावल, सूर्यवीर शर्मा, ऑब्जर्वर टी चौधरी, KDBA ना उपप्रमुख हेमांग पटेल, सेक्रेटरी सुरेश जोशी, MC वेंकटेश वगैरह उपस्थित रहा था। आभार विधि ऑर्गेनाइजेशन सेक्रेटरी महेश जोशीए करी थी। आ टूर्नामेंट में मेन्स विमेन्स सिंगल्स ना विजेता ने 80,000, मेन्स विमेन्स डबल्स ना विजेताओं ने 42,000 और मिक्स डबल्स ना विजेताओं ने 42,000 मुख्य सहित कुल 8,00,000 ना इनाम विविध विभाग ना विजेताओं ने एनायत कराया था। मैं श्लोक रामचंद्रन हूँ, मैं एयर इंडिया के लिए खेलता हूँ। मैं BCOM सेकेंड ईयर ठाकुर कॉलेज में पढ़ता हूँ अभी, और ये अभी मेरा पहली बार है मैं गुजरात आया हूँ गांधीधाम, तो बहुत अच्छा एक्सपीरियंस रहा है मेरे लिए। और मेरी पहली टाइटल है यहाँ पे, तो बहुत ज़्यादा अच्छा लग रहा है ये शहर आके। गुजरात मेरे लिए हमेशा बहुत एक स्पेशल जगह रहेगा, हमेशा मैं इस जगह को याद करूँगा। भविष्य मैं फ़िलहाल गोपीचंद अकेडमी में नेशनल कैंप में हूँ, तो जिस हिसाब से गोपी भैया हमें आगे फ्यूचर में जो करने बोलेंगे, हमें और स्पीड पावर, अगर हमें चाइनीज़ मलेशियंस यूरोपियंस को मैच करना है तो हमें और ऊंचे लेवल पे खेलना है, और स्पीड और पावर, तो वही मेहनत जारी रहेगी। ये तो बहुत एक छोटा सा मुकाम है, सपने बहुत बड़े हैं, बस उसी को छूना है अभी। आव्यो रूड़ो अवसर, चालो सब अध्यात्मना रंगे रंगाइए। परम पूज्य दादा भगवान ना 107मा जन्म जयंती महोत्सव में जोड़ाईने अने आध्यात्मिक जगत नी झलक मेळवीए। पूर्व कच्छ ना औद्योगिक शहर गांधीधाम मा 5 नवेम्बर थी 9 नवेम्बर 2014 सुधी आयोजित परम पूज्य दादा भगवान ना 107मा जन्म जयंती महोत्सव मा जोड़ावा हार्दिक निमंत्रण पाठवीए छीए। सदाए वर्षी रहा छे जेमना आशीष, એ જ્ઞાની પુરુષ પરમ પૂજ્ય દાદા ભગવાન અને પૂજ્ય નિરૂમાના આશીર્વાદથી પાવન થઈ પૂજ્ય દીપકભાઈ આપણી અંદર રહેલા પ્રશ્નો, શંકા કુશંકાઓ, મૂંઝવણોનું સમાધાન કરશે। મહોત્સવ પ્રારંભ 5 નવેમ્બર સાંજે 5 કલાકે, જન્મ જયંતિ મહોત્સવ 6 નવેમ્બર સવારે 8 કલાકે, જ્ઞાનવિધિ 9 નવેમ્બર સાંજે 4 થી 7:30 કલાકે, सत्संग सत्र सवारे 9:30 થી 12 કલાકે, विशेष कार्यक्रम जेमा थीम पार्क, मल्टीमीडिया शो, चिल्ड्रन पार्क, अमेजिंग किड्स वर्ल्ड सांजे 5 થી 10 કલાકે, सूप स्थल दादा भगवान परिवार गांधीधाम इफ्को कॉलोनी नी बाजुमा रोटरी सर्कल गांधीधाम आदिपुर रोड, संपर्क 9924348844। गांधीधाम विश्व हिंदू परिषद बजरंग दल द्वारा योजाई रक्तदान शिबिर। झूलेलाल मंदिर खाते बहुड़ी संख्या में कार्यकर्ताओं जोड़ाईने रक्तदान महादान ना सूत्र ने सार्थक कर्यु। गांधीधाम में विश्व हिंदू परिषद बजरंग दल द्वारा योजाई रक्तदान शिबिर
આજ રોજ ગાંધીધામમાં ઝૂલેલાલ મંદિર ખાતે સવારે 8 થી સાંજે 5 વાગ્યા દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પૂર્વ કચ્છ જિલ્લા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રક્તદાન કર્યું હતું. મારું નામ વિજયભાઈ નિર્વાણી છે અને સૌરાષ્ટ્ર પ્રાંત બજરંગ દળ સહસંયોજકની જવાબદારી છે. દર વર્ષે આજ 2 નવેમ્બરના દિવસે આખા ભારતમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. એમાં આ વર્ષે અમારો 5 લાખ રક્તદાન જે વ્યક્તિઓ દે યુવા 5 લાખ બોટલ, અને એમાં શહીદ ચાર સેવક કોઠારી બંધુ જે બાબરી ઢાંચો કહેવાય, જે કલાકાર તો હિન્દુઓ માટે 400 વર્ષ માટે 400 વર્ષથી હજારો હિન્દુઓએ ત્યાં શહીદી આપી છે, તો એમાં પણ શહીદ કાર સેવક કોઠારી બંધુ જે બે ભાઈ હતા, એક જ માના બે દીકરા હતા, એમને શહીદ વહોરી હતી અને એની યાદમાં એની શ્રદ્ધાંજલિ રૂપે આ કાર્યક્રમ કરવામાં આવેલ છે. નવકાર રેસિડેન્શિયલ પ્લોટ માંડવી થી 4 કિલોમીટર દૂર અને મધ્યમ વર્ગ ને પરવડે તેમજ બંગલા બનાવવા માટે સુંદર તેમજ નયન રમ્ય વાતાવરણ. માંડવીમાં ચાલતા બીજા અને અન્ય પ્રોજેક્ટ કરતા તદ્દન વ્યાજબી ભાવે પ્લોટ. આ પ્લોટ મેઇન હાઈવે ટચ NA થેલ પ્લોટો કોડા રોડ થી માંડવી જતા રોડ પર 72 જિનાલય થી 6 કિલોમીટર દૂર માંડવી બીચ થી 8 કિલોમીટર ના અંતરે 20 કિલોમીટર નાલકો GMDC પ્રોજેક્ટ તેમજ 6 લાઇન નેશનલ હાઈવે રોડ. તો આ કિંમતી તકને ચૂકશો નહીં, આ તકને ઝડપી જિંદગીને નવું નજરાણું આપો. કોમ્પ્લેક્ષ ગ્રાઉન્ડ ફ્લોર પ્લોટ નંબર 305 વોર્ડ 12B ગાંધીધામ કોર્પોરેટિવ બેંકની બાજુમાં ગાંધીધામ કચ્છ પિનકોડ નંબર 370-201 ટેલિફોન નંબર 02836-228191 રોહિત મહેતા મોબાઈલ નંબર 9825411317 ધવલ મહેતા મોબાઈલ નંબર 9737181818. હાસ, ગૃહિણીઓના રસોડાનું બજેટ સારું રહેશે. નીલોફરમાં શાકભાજીના ભાવ ભડકે બળ્યા હતા, પરંતુ સંભવિત સંકટ ટળી જતા શાકભાજીના ભાવ ઘટતા ગૃહિણીઓએ આજે રાહત અનુભવી હતી. 40-50% શાકભાજીમાં ભાવ ઘટ્યા હતા અને રસોડાનું બજેટ સુધર્યું હતું. કચ્છમાં દિવાળીના તહેવાર અને ત્યારબાદ નીલોફર વાવાઝોડાની સંભાવનાને પગલે શાકભાજીના ભાવમાં ભારે ઉછાળો જોવા મળ્યો હતો. જોકે નીલોફરની અસર ટળવાની સાથે શિયાળાનો પ્રારંભ થતાં લીલા શાકભાજીના ભાવમાં 50% સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફે બટાટા અને ડુંગળીના ભાવમાં હજુ પણ નજીવો ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ડુંગળીના ભાવ આગામી 1-2 અઠવાડિયામાં ઘટે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કચ્છમાં ગાંધીધામ સહિતના શહેરોમાં દિવાળીના તહેવારો દરમિયાન નીલોફર વાવાઝોડાની આગાહીના પગલે શાકભાજીના ભાવમાં ભડકો જોવા મળ્યો છે, પરંતુ હવે શિયાળાનો પ્રારંભ થઈ રહ્યો છે તેવામાં શાકભાજીના ભાવમાં ઘટાડો શરૂ થઈ ગયો છે. દિવાળી સમયે ખાસ કરીને કોથમીરમાં કિલો દીઠ ભાવ રૂપિયા 250-300 સુધી આંબ્યા હતા. બટાકા રૂપિયા 40ના કિલો, ડુંગળી 40, લીંબુ 120 કિલો, લીલા મરચાં 80 રૂપિયા કિલો, પાલકની ભાજી રૂપિયા 60 કિલો રૂપિયા થઈ ગઈ હતી. જોકે હવે શાકભાજીના ભાવમાં 40-50% ઘટાડો થયો છે. તુલસીદાસ ઠાકુરમલ સામનાણી, મને શાક માર્કેટમાં જ્યારથી આ માર્કેટ બની છે ત્યારથી 20 વર્ષ થઈ ગયા, કરીબન 20-21 વર્ષ થઈ ગયા છે. શાકભાજીના ભાવ ઉતરી ગયા છે, જ્યાં 25-50 લગભગ 40-50% જેવા ઉતરી ગયા છે. માર્કેટમાં હમણાં ઘરાકી છે નહીં બિલકુલ. ભારતના દક્ષિણમાં આવેલા કેરાલામાં પદ્મના નામની એક જગ્યા છે અને આ જગ્યા ઉપર મોટું ચર્ચ આવેલું છે અને આ ચર્ચ ખ્રિસ્તી સંત કિગોરિયલ્સની યાદમાં બનાવવામાં આવેલું છે. તો આ સંત કિગોરિયલ્સની યાદમાં ગાંધીધામ ખાતે પણ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જોઈએ એક ઝલક. ગાંધીધામ મધ્યે ખ્રિસ્તી સમાજના સંત કિગોરિયલ્સની યાદમાં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેરાલામાં પદ્મના નામની જગ્યા છે જ્યાં તેમની મોટી ચર્ચ આવેલી છે, જ્યાં કેરાલાના લોકો આ દિવસે મોટી સંખ્યામાં પદયાત્રા કરી ત્યાં પહોંચે છે. ત્યારે આજે ગાંધીધામમાં પણ ખ્રિસ્તી સમાજના લોકોએ ખ્રિસ્તચંદ સમિતિની 6 કિલોમીટર પદયાત્રા સેન્ટીફન્ડ્સ ચર્ચ સુધી કરી હતી અને મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો આ પદયાત્રામાં જોડાયા હતા. તો આ 2 દિવસીય કાર્યક્રમમાં પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં લોકોએ
जेनो मोटी संख्या में लोगों ने लाभ लिया तो मेरा नाम संतोष जकरिया है और ये हमारा एक इंडियन ऑर्थोडॉक्स चर्च है। इस चर्च का नाम है सेंट स्टीफन्स ऑर्थोडॉक्स चर्च और ये जो इंडियन ऑर्थोडॉक्स चर्च है ये मेनली केरला से ओरिजिनेट होता है और आज का दिन हमारे एक संत है सेंट ग्रिगोरियस जिनका केरला में परिमला नाम का जगह है वहाँ पे उनका बॉडी और उनके नाम का एक बात हमारा सबसे बड़ा जो चर्च है वहाँ पे है और आज का दिन उनके याद में जो केरला में होते हैं वो केरला के अलग अलग जगहों से उस चर्च तक पदयात्रा करके जाते हैं। उसी परंपरा को निभाते हुए आज हम लोग यहाँ से 6 किलोमीटर दूर जो क्रिश्चियन सिमेट्री है वहाँ से इसको मनाते हुए पदयात्रा करते हुए हमारे चर्च तक आए हैं। पुजलाड़ी लोहाना सिंधी पंचायत गांधीधाम द्वारा रोटरी क्लब मध्य स्नेह मिलन योजाई हतु। लीलासा महाराज की पुण्यतिथि निमित्ते कार्यक्रम दरमियान अलग अलग शहरों माथी आवेला लोकोनो सन्मान पण करायु हतु। गांधीधाम खाते आवेल पूजलाड़ी लोहाणा सिंधी पंचायत गांधीधाम द्वारा रोटरी क्लब मध्य स्नेह मिलन योजायु हतु। लीलासा महाराज की पुण्यतिथि निमित्ते कार्यक्रम दरमियान अलग अलग शहरों माथी आवेला लोकोनु पण स्वागत करवामां आव्युं हतु। तेमज घनश्यामदास देवनाणीए जणाव्युं हतु के मूलचंद एज्युकेशन ट्रस्ट ने वधु ने वधु मदद मळे जेथी करी समाजनो कोईपण बाळक शिक्षणथी वंचित न रहे तेमज मेडिकल क्षेत्रे पण सहाय मळे तो गरीब लोकोने समाज मददरूप बनी शके तेम छे। અને કાર્યક્રમ દરમિયાન પ્રેમ લાલવાણીએ રચનાત્મક કાર્ય કર્યું છે અને કાર્યક્રમના અંતમાં નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને સ્નેહ મિલનમાં લોહાણા સિંધી સમાજના લોકો બોડી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો। ગાંધીધામ આદિપુર શહેરમાં સ્વામી લીલેશા મહારાજ કે પુણ્યતિથિ પર પૂરે ભારત સે આયે હુએ સભી ભાઈઓ કા આભાર વ્યક્ત કરતા હું और आशा करता हूँ कि अगले वर्ष पूरे भारत से जो भाई आए हुए हैं इससे भी ज़्यादा आए और समाज में जो रचनात्मक कार्य हैं जैसे मेडिकल ट्रस्ट है बुलचंद टेकचंद एजुकेशन ट्रस्ट है ज़्यादा से ज़्यादा भाई को आर्थिक मदद मिले ताकि हमारे समाज में बच्चे को शिक्षा मिले। हमारे गरीब भाई जिसको मेडिकल की आवश्यकता है उसको पूर्ण रूप से मेडिकल में मेडिकल टेस्ट सहायता दे ऐसी मैं कामना करता हूं। और आज इस मंच पे जो मेरे साथ प्रेमदास लालवानी जो हमारे धर्मशाला के चेयरमैन हैं इन्होंने बड़े अच्छे कार्यक्रम आदिपुर में जो आज का कार्यक्रम हो रहा है भंडारा हो रहा है उसमें रचनात्मक कार्य किया है। लार लोहाणा जो सिंधी समाज है उनके प्रमुख श्री यहाँ पर पधारे साधारण तो स्वामी जी के कुटिया के मेले पर आए थे परंतु संपूर्ण जो कारोबारी है ऑल इंडिया की उनके पदाधिकारी आए हुए थे इसलिए आदिपुर और गांधीधाम की जो है यहाँ की जो ब्रांच है पंचायत जो है उन्होंने एक उनका सम्मान का एक जो है वो कार्यक्रम रखा। मैं इन संस्था में कहूँ तो ये एक ऐसी जाति है जिसका ऑल इंडिया लेवल के ऊपर संगठन है। साधारणतः सिंधी समाज की ऑल इंडिया लेवल पर जो संस्थाएं हैं जो अपने विद्यार्थियों के लिए शिक्षा के लिए काम करती हैं उसमें से ये एक जो है संस्था है। इस समय उन्होंने थैलेसीमिया का जो है एक किया है और सबसे बड़ी बात ये है कि बहनों जो हमारी जो कन्याएं हैं उसके शादी के लिए जो समस्या है ज़्यादा लोग जाते हैं वहाँ रहते हैं उसमें इस समाज ने ये निर्णय किया हुआ है कि भाई 5 लोग ही जो है शादी में और मंगनी में जाएंगे जैसे समाज के गरीब वर्ग का जो है वो बचत हो जाए। ગાંધીધામના ભારતનગર મધ્ય ચાલતી શ્રીમદ ભાગવત પારાયણના ત્રીજા દિવસે ધામધૂમપૂર્વક કૃષ્ણ જન્મોત્સવ તેમજ હનુમાન જન્મોત્સવ ભાવિકોએ ઉલ્લાસભેર ઉજવ્યો હતો। જોઈએ એક ઝલક। ગાંધીધામના ભારતનગર મધ્ય ચાલતી શ્રીમદ ભાગવત પારાયણના ત્રીજા દિવસે સાંજે કૃષ્ણ જન્મોત્સવ તેમજ હનુમાન જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જેમાં આજરોજ શાંતિપ્રિય દાસજીએ જણાવ્યું હતું કે હિન્દુ સનાતન ધર્મ એટલે ભાગવત તેમજ ઊંચ નીચના ભેદભાવ વ્યસનો દૂર કરવા પિતૃઓની સ્મૃતિ વગેરે માટે ભાગવત કથાનું આયોજન કરવામાં આવે છે તેમજ આજરોજ કથામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા તેમજ રમેશ મહેશ્વરી સુરેશ શાહ મૂળજી આહિર નાની પરિયાણી મૂળજી સદ્દે તેમજ અનેક રાજકીય અગ્રણીઓએ પણ કથાનો લાવો લીધો હતો અને અનેક લોકો સાથે
કથામાં આયોજિત રાસમાં પણ જોડાયા હતા. બોલો સ્વામિનારાયણ ભગવાન ની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુજરાત હિન્દુ સનાતન સંસ્કૃતિ નો આદર્શ ધર્મ ગ્રંથ એટલે ભાગવતજી. ગાંધીધામ ના આંગણે પાંચાણી પરિવાર ભાઈ શ્રી ગિરીશભાઈ એમના સ્વજનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન કરવા પાછળનો આશય પિતૃઓની સ્મૃતિ, પણ લક્ષ્ય છે સમાજમાં ઊંચ નીચ ના ભેદભાવો, સમાજમાં વ્યસનો, સમાજની કુટેવો દૂર થાય, સમાજ એકબીજો સાથે મળે, સાથે જોડાય અને સમાજની પ્રગતિ થાય, દેશની પ્રગતિ થાય, દેશની ઉન્નતિ થાય અને આપણો દેશ કાયમને માટે સુરક્ષિત અને સ્વચ્છ બને એવા પ્રયાસથી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીધામ ખાતે પરમ પૂજ્ય સ્વામી લીલાસાહ મહારાજની 41મી પુણ્યતિથિ મહોત્સવનો ત્રિદિવસીય કાર્યક્રમ ચાલી રહ્યો છે. બીજા દિવસે સવારે આરતી તેમજ યજ્ઞોપવિત અને કાર્યક્રમ જનોઈનો યોજાયો હતો. બહોળી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા. ગાંધીધામ ખાતે પરમ પૂજ્ય સ્વામી લીલાસાહ મહારાજની 41મી પુણ્યતિથિ મહોત્સવનો ત્રિદિવસીય કાર્યક્રમની ઉજવણી ચાલી રહી છે ત્યારે આજે બીજા દિવસે સવારે આરતી ઉતારવામાં આવી હતી. ત્યારબાદ યજ્ઞોપવિત અને જનોઈનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તેમજ આ ત્રિદિવસીય કાર્યક્રમમાં જુદા જુદા શહેરમાં દરેક ધર્મોના શ્રદ્ધાળુઓ આવે છે અને ઉત્સાહભેર જોડાય છે અને સ્વામીજી તેમની ઈચ્છા પૂરી કરે છે અને સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે ટ્રસ્ટીઓ સહભાગી થાય છે. આવતીકાલે છેલ્લા દિવસે સમૂહ લગ્નનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ડાઢી ખુશીજી ગાલા દફા સ્વામી લક્ષ્મણ મહારાજ વર્ષી ઉત્સવ મનાવી રહ્યા છીએ. हिन दफ़े त सचपच साईं लाशा हिकिड़ी पंहिंजी लीला ॾेखारी. पली में अफ़वाह फैलियो त ही सभु जेके प्रोग्राम कैंसिल थींदा ऐं थींदो कोन. ॾाढी घबराहट थी. साईं खे प्रेमी प्रार्थना कई, साईं ही तव्हांजो कार्य आहे, तव्हांखे हलाइणो आहे, ईअं कीअं थींदो? हुन जी एॾी महिर थी जो सभु इहे तूफान हुआ सभु काफ़ूर थी विया ऐं वॾे आनंद सां इहो ॾींहुं मल्हाए रहिया आहियूं. पहला सभी के लख लख वाधाई. बी गाल जो मेलो है सो टे ढी से हल्दा पहले ढी में आरती हवन ए जुलूस निकल है इतना आदिपुर का वी गांधाम ताई सारी परिक्रमा करे वरी वापस इंदा ढो कल तो एडी खलक हुई जीअं थींदी आहे अमूमन उन खां ॿीणी ख़ल हुई. हिन एॾो मेलो ज़ोरदार ई थियो, हिकु यादगार. तंहिं लाइ सभिनी खे लख लख वाधायूं. उन्हनि जे सहयोग सां ई सभु कमु थियो. हा अॼु ॿियो ॾींहुं आहे त हिन सत्संग जो चालू आहे. हिन खां पोइ जणनि जा माण्हू था टे ॾींहं कुल त अॼु ॿियो ॾींहुं आहे त अॼु ॿारनि जा जणिया पवंदा. लॻभॻि ॾिठो आहे त 200 खां मथे ॼणा पवंदा. या एॾी ख़ुशी जी ॻाल्हि आहे. सिंधी समाज जो नाज़ आहे जो अहिड़े मूंखे खे साईं जी आशीष मिले थी ऐं ॼणा पवनि था. तंहिंखां पोइ वरी सत्संग जो कमु चालू थिया ऐं तंहिंखां पोइ टियों ॾींहुं जेको आहे आख़िरी ॾींहुं सुभाणे आहे उन में सामूहिक शादियुनि जो कंदा आहिनि. सामूहिक इलाही विशाली रूप में थींदो आहे ऐं को बि उन ख़र्चु कोन रखणो पवंदो आहे. ईंदा आहिनि बराती चाहे हू कुंवार वारा ऐं अची करे शादियूं करे ऐं इहा हिकिड़ी तमामु अहिड़ो ज़बरदस्त कार्य आहे. शायदि सिंधी समाज में अहिड़ो को हुजे ई न, अहिड़ो ज़बरदस्त थींदो आहे. ऐं इहो सभिनी भावनि जे सहयोग सां, ईश्वर जी कृपा सां, साईं जी कृपा सां इहो थींदो रहंदो आहे. इहे हमारा परम पूजनीय सतगुरु स्वामी लीलाशाह जी महाराज का 41वां पुण्यतिथि महोत्सव है और बड़े धूमधाम से हम मनाते हैं. हम नहीं मना रहे, पूरी लीलाशाह परिवार पूरे इंडिया की, पूरे भारत की सब सहयोग देते हैं और सेवा तन मन धन से करते हैं. सर यहाँ पे कौन से पास पास आते हैं लोग? सभी शहर से आते हैं, जैसे बॉम्बे, गोधरा, कानपुर, सौराष्ट्र पूरा, अलग अलग शहर से सभी आते हैं और सब सेवा ऐसे करते हैं समझो अपने घर पे आए हैं. मेरा अपना घर है. अभी जैसे तूफान आने वाला था तो सब ऐसे हमने सबको मैसेज भेजा था भाई तूफान है आप नहीं आओ, लेकिन फिर भी आ रहे थे. नहीं, हम अपने घर पे जा रहे हैं, हमारे को कुछ नहीं होने वाला, हमारे स्वामी जी साथ में बैठे हैं और हमारे स्वामी जी का एक ही है सेवा,
और प्यार और त्याग, तो इसलिए सब जने सबको छोड़ गए पहले यहाँ आते, वो उनकी प्रेरणा है हर एक घर में। एक हमारा साल में एक बार अच्छा दिन आता है, पुण्यतिथि का है, तो हमको हाजिरी देनी है, नहीं जाएंगे तो हमारा पूरा साल बिगड़ेगा, इसलिए सब कैसे भी इधर आ जाते हैं। आदिपुर में चोर बनया बेफाम, रहनाक विस्तार में आवेली खानगी पेढ़ी कचेरी ने तस्करों निशान बनावी, रुपया 4 लाख नी रोकड़ रकम तफड़ावी गया। ગાંધીધામના જોડિયાનગર આદિપુરના રહેણાંક વિસ્તારમાં આવેલી ખાનગી પેઢીની કચેરીને તસ્કરોએ નિશાન બનાવી રૂપિયા 4 લાખની રોકડ રકમ તફડાવી ગયા હતા। મસમોટી રકમની ચોરીના બનાવથી પોલીસ બેડામાં ભારે દોડધામ વ્યાપી છે। પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ ચોરીનો આ બનાવ ગત તારીખ 31ના બપોરે 12 વાગ્યાથી બપોરે 11:30 વાગ્યાના અરસામાં કોઈ પણ સમય બન્યો હતો। એસડીએમ 79 વોર્ડ 4B ખાતે આવેલી કચેરીની દિવાલ કૂદી તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું કોઈ સાધન વડે તોડી નાખ્યું હતું। અંદર દરવાજાનો નકુચો તોડી ઓફિસમાં ટેબલના ખાનામાં રાખેલા રોકડા રૂપિયા 4 લાખ તફડાવી ગયા હતા। સ્ક્રેપનો વ્યવસાય કરતા વિશ્વભર પ્રસાદ કિશનલાલ અગ્રવાલની ફરિયાદના આધારે ગુનો નોંધી પોલીસ તપાસ હાથ ધરી છે। બનાવના મૂળ સુધી પહોંચવા ગંધપારખું શ્વાન ટુકડી અને એફએસએલની મદદ લેવાઈ છે। આ બનાવની વધુ તપાસ પીએસઆઈ ડીડી રાણા ચલાવી રહ્યા છે। ભચાઉમાં પ્રભાત ફેરી વખતે અચાનક ગાયોનું ધણ ધસી આવતા ભાગમભાગ થઈ હતી। પ્રભાત ફેરીમાં જોડાયેલા ધર્મપ્રેમીઓ પૈકી 6 જણને ઈજા પહોંચી હતી, જેમાં એક વૃદ્ધનું સારવાર દરમિયાન મોત થતા માતમ છવાયો। ભચાઉના ફૂલવાડી વિસ્તારમાં વહેલી સવારે નીકળેલી પ્રભાત ફેરીની ટોળી પર ગાયોનું એક ઝુંડ ધસી ગયું હતું, જેમાં 6 જેટલા ધર્મપ્રેમીઓને ઈજા પહોંચી હતી અને એક વૃદ્ધનું સારવાર દરમિયાન અવસાન થયું હતું। ફૂલવાડી વિસ્તારમાં શુક્રવારે વહેલી સવારે પ્રભાત ફેરીમાં નીકળેલા 12 ધર્મપ્રેમીઓના ટોળા ઉપર એકાએક ગાયનું ધણ દોડાદોડી કરીને ફરી વળ્યું હતું, જેમાં 6 લોકોને ઓછી વધુ ઈજા પહોંચી હતી અને એક વૃદ્ધનું સારવાર દરમિયાન મોત નિપજ્યું હતું। મૃત્યુ પામેલા વૃદ્ધ ઘનશ્યામભાઈ જાની ઉંમર વર્ષ 80 ને માથાના ભાગે વધુ ઈજા પહોંચી હતી અને સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું। પ્રથમ ભચાઉ અને ત્યારબાદ રાજકોટ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર કારગર નીવડે એ પહેલા જ આ વૃદ્ધનું મોત થયું હતું। પ્રભાત ફેરીમાં 12-15 જેટલા પુરુષ અને મહિલાઓ નીકળ્યા હતા, તો રખડતા ઢોરો વૃદ્ધોને હડફેટે લઈ મોત નિપજાવે છે ત્યારે ઢોર માલિકોએ પોતાના ઢોર છૂટા ન મૂકવા જોઈએ અને ભચાઉ નગરપાલિકાએ સખત બનીને નક્કર પગલાં લેવા જોઈએ તેવું લોકો ઈચ્છી રહ્યા છે। અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે ગૌ હત્યા કરનાર લોકોને પાસામાં ધકેલવામાં આવે છે ત્યારે રખડતા ઢોરને મૂકી દેનાર માલિકોને ઓછામાં ઓછા 1 અઠવાડિયા માટે જેલમાં રાખવા જોઈએ તેવો લોકોનો મત વ્યક્ત થયો હતો। આદિપુરમાં કાયદાની 80-80 વોર્ડ નંબર 1માં રહેતી સગીર વયની કન્યાનું અપહરણ કરતા ચકચાર, બાજુમાં જ રહેતા યુવકે લલચાવી ફોસલાવી બગાડી જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે। વોર્ડ નંબર 1માં રહેતી સગીર કન્યાનું અપહરણ કરતા ગુનો નોંધવા પામ્યો છે। આદિપુર પોલીસ મથકેથી મળતી વિગતો મુજબ ગત ગુરુવારના આ ઘટના પ્રકાશમાં આવી હતી। વોર્ડ નંબર 1માં રહેતા ભોજરાજ ગરવાની 17 વર્ષની પુત્રીને પડોશમાં જ રહેતો વિપુલ પ્રભુ રાઠોડ ગુરુવારના બપોરના 2-3 વાગ્યાના અરસામાં લલચાવી ફોસલાવી કાયદેસરના વાલીપણામાંથી બગાડી જઈ અપહરણ બાદ પિતાને આરોપીના કૃત્યની જાણ થતા આદિપુર પોલીસ મથકે ફોજદારી નોંધાવી હતી, જે સંદર્ભે પોલીસે ગુનો નોંધી ધોરણસરની તજવીજ હાથ ધરી છે। ભચાઉ તાલુકાના વોનથી રામદેવપીર જતા માર્ગ પર આવેલ ડિવાઈડરે એક યુવાનનો ભોગ લીધો હતો। 25 વર્ષીય આશાસ્પદ યુવાનના મોતથી ગમગીની ફેલાઈ છે। અન્ય એક અકસ્માતના બનાવમાં અંજારના વરસામેડી ખાતે 2 મોટરસાઇકલ અથડાતા 1 યુવાનનું મોત। પૂર્વ કચ્છમાં જુદા જુદા માર્ગ અકસ્માતના બનાવમાં ભચાઉ તાલુકાના વોનથી રામદેવપીર વચ્ચે બાઇક ડિવાઈડર સાથે અથડાતા ઘવાયેલા યુવાનનું મોત નિપજ્યું હતું, જ્યારે અંજારના વરસામેડી પાસે સર્જાયેલ જીવલેણ અકસ્માતમાં યુવકે સારવારમાં આંખો મીચી લેતા ગમગીની પ્રસરી ગઈ હતી। ભચાઉ પોલીસ મથકેથી પ્રાપ્ત વિગતો મુજબ તાલુકાના વોંગ રામદેવપીર વચ્ચે આ ઘટના ઘટી હતી। વોંગ ગામના હરેનજી જેઠાલાલ ચામરીએ ઉંમર વર્ષ 25, જેઓ ગત ગુરુવારે રાત્રિના સમયે બાઇક નંબર GJAJ 7989 ઉપર પાછળ બેઠા હતા, દરમિયાન સામેથી આવતા વાહનોની લાઇટના કારણે બાઇક ચાલક નરેન્દ્રની આંખો અંજાઈ જતા મોટરસાઇકલ ડિવાઇડર સાથે અથડાઈ પડ્યું હતું, જેમાં હરેશને ગંભીર ઇજાઓ થતા ગાંધીધામની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાંથી આજે અમદાવાદ રિફર કરાતા અધભાગ્યે માર્ગ વચ્ચે જ આંખો મીચી લીધી હતી, જે સંદર્ભે ભચાઉ પોલીસે તપાસ હાથ ધરી છે। અકસ્માતનો અન્ય એક બનાવ અંજારના વરસામેડી ખાતે પ્રકાશમાં આવ્યો હતો। ભચાઉ તાલુકાના નંદગામ રહેતા હાર્દિક ઉર્ફે દેવા ઘેસા રબારી ઉંમર 22, જેઓ ભાવેશની મોટરસાઇકલ પાછળ બેસીને વેલ્સમેન કંપની સામે રોડ પરથી પસાર થતા હતા, જ્યારે અન્ય એક બાઇક સામેથી ટકરાતા હાર્દિકને ગંભીર ઇજાઓ થઈ હતી, જેથી તેમને તાત્કાલિક અંજારની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ યુવાનને સારવાર કારગર નીવડે તે પહેલા જ મોત આંબી ગયું હતું। આ અંગે અંજાર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। ભચાઉ તાલુકાના ચિરઈ ખાતે ભચાઉ રેલવે મથકની વચ્ચે
રેલવે પાટા ઉપર કોઈ ટ્રેનની હડફેટે ચડતા રાધનપુર પાટણના યુવાનનું મોત થયું છે. ભચાઉ તાલુકાના ચિરઈ અને ભચાઉ રેલવે મથકની વચ્ચે પાટા ઉપર કોઈ ટ્રેનની હડફેટે ચડતા મૂળ રાધનપુર પાટણના દિનેશ સોમા વાલ્મીકી ઉંમર વર્ષ 38 નામના યુવાનનું મોત થયું છે. ભચાઉથી ચિરઈ વચ્ચે રેલવે પાટા ઉપર થાંભલા નંબર 766/4/4 પાસે આ બનાવ ગઈકાલે બન્યો હતો. ભચાઉ મામલતદાર કચેરી પાછળ રહેતો દિનેશ પાટા નજીક ભંગાર વીણી રહ્યો હતો. દરમિયાન અકસ્માતે કોઈ ટ્રેનની અડફેટે ચડતા તેને ગંભીર પ્રકારની ઇજાઓ પહોંચી હતી, જેમાં તેનું મોત થયું હતું. આ અંગે વધુ તપાસ પોલીસ ચલાવી રહી છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સરદાર સંદેશ ન્યૂઝ ચેનલ. ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી સરદાર સંદેશ ન્યૂઝ ચેનલની સમગ્ર ટીમને રજા આપશો. રજા લેતા પહેલા સમગ્ર દર્શક મિત્રોને એક અપીલ કે આપની આસપાસ કોઈ પણ ગેરબંધારણીય અસામાજિક પ્રવૃત્તિ બનતી હોય તો આપ એ અમારા સમક્ષ પહોંચાડી શકો છો. આપના પ્રશ્નોને, આપની સમસ્યાને તંત્ર સુધી પહોંચાડવા માટે અમે માધ્યમ બનશું. તો ફરી મળીશું નવા સમાચારો સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.